ચલો વિદ્યાર્થી મિત્રો, તો કે આજે આપણે શું કરવાનું છે? તો કે આજે આપણે પ્રયોગ ભણવાનો છે. કે શેનો પ્રયોગ ભણવાનો છે? તો કે સાહેબ ખાદ્ય સામગ્રીમાં રહેલા સ્ટાર્ચ, પ્રોટીન તેમજ ચરબીના પરીક્ષણનો પ્રયોગ શીખવાનો છે. તો ચરબી મળે છે આપણને તૈલીય પદાર્થોમાંથી. સૌપ્રથમ આપણે જોડે પ્રવાહી છે, કે પ્રવાહીની મદદથી ટેસ્ટિંગ કરીએ. પ્રવાહી આપણા જોડે છે શું છે? તેલ છે. આપણે જે જમવામાં વાપરે છે સિંગ તેલ, એ તેલ છે. આરપાર જોઈ શકાય એ ટાઈપના તેલના ડાઘા જોવા મળે છે. તો આવો ડાઘો જોવા મળે તો આપણે શું કહીશું કે સાહેબ આના અંદર શું હાજર છે? ચરબી હાજર છે. એના પછી નંબર 2 છે આપણું શું છે? સ્ટાર્ચ. તો સ્ટાર્ચના ટેસ્ટિંગ માટે આપણે લખ્યું કે પાવડર એટલે ભૂકો. જે ખાદ્ય સામગ્રી છે તો ભૂકો કરી નાખો તમે. અને એ ભૂકાના અંદર આપણે કેમિકલ નાખીશું. જેનું નામ શું છે? આયોડીન છે. ઘઉંનો લોટ છે. ઓકે, ઘઉંનો લોટ સફેદ કલરનો છે. બેટા તમે આને પકડો પ્રોપરલી. અને એનાથી અહીંયા આયોડીનના ટીપા પાડો. જો સ્ટાર્ચ હાજર છે તો એ કેસરી કલર બદલાઈ અને 2-3 મિનિટમાં ચેન્જ થઈ કયો થઈ જશે? ભૂરો કાળો રંગ થઈ જશે. ભૂરો કાળો રંગ આપણને અહીંયા અંદરની સાઈડ દેખાય છે. હવે આપણું સ્ટાર્ચનું પરીક્ષણ અહીંયા કે છેલ્લું સાઈડ છે પ્રોટીન, કોપર સલ્ફેટ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ નાખવાનું. એને આપણે નાખી દઈએ. તો આપણે શું નાખીશું? કોસ્ટિક સોડા નાખીશું. શું નાખીશું? કોસ્ટિક સોડા. જેને સોડિયમ હાઇડ્રોક્સાઇડ પણ કહે છે. આ કયું છે? કલરલેસ એટલે કે સાહેબ પાણી જેવા કલરનું હોય છે. એને આપણે અંદર પ્રોટીન હાજર હશે તો જાંબલી રંગ. ઓકે, તો આપણે જોઈએ કે જાંબલી રંગ બતાવે છે કે નહીં બતાવતો. તો પ્રયોગ શીખીશું. કયો પ્રયોગ છે? તો કે જુદા જુદા તાપમાનનું માપન અને થર્મોમીટરનું વાંચન. માપવા માટે આપણે શું વાપરીએ છીએ? થર્મોમીટરનો ઉપયોગ કરીએ છીએ. ચલો કે થર્મોમીટર. ચલો કે સાહેબ થર્મોમીટર જુદા જુદા પ્રકારના છે. કેટલા પ્રકારના? તો 2 પ્રકારના થર્મોમીટર છે. પહેલું છે આપણું ક્લિનિકલ થર્મોમીટર અને બીજું છે લેબોરેટરી થર્મોમીટર. ક્લિનિકલ ઓકે, શું છે બે? આ ક્લિનિકલ થર્મોમીટર. આ સિલ્વર કલરનો પારો ભરેલો હોય છે, જેની મદદથી આપણે આ તાપમાનને બધું માપી શકીએ છીએ. અને આખું થર્મોમીટર કાચનું બનેલું છે. ઓકે, હવે બીજું કે સર આના ઉપર આપણને આંકડા દેખાય છે. જુદા જુદા આંકડા લખ્યા એવું દેખાય છે પટ્ટીના જેવું. આ બાજુ બી કંઈક આંકડા લખેલા છે ને આ બાજુ બી લખેલા છે. તો એક બાજુ લખ્યા છે આપણા 35 થી 42 જે અંશ સેલ્સિયસ હોય છે, અને બીજા લખ્યા છે 95 થી 108 જે ફેરનહીટના હોય છે. હવે જેમ તાપમાન માપવાનું હોય આ પારો એટલે રહેલો પારો શું થાય છે? ગરમી મળતા ઉપરની સાઈડે જાય છે અને ત્યાં જ્યાં જેટલું પડે ત્યાં જઈને આપણે તાપમાન માપી શકીએ છીએ. કે મનુષ્યના શરીરનું તાપમાન 37 અંશ સેલ્સિયસ. આ ડિજિટલ થર્મોમીટર છે પણ ક્લિનિકલ થર્મોમીટર છે. આનો આ ભાગ છે એ આપણા મોઢામાં રાખીને આપણે તાપમાન છે. તો બે ફાયદા થઈ ગયા. શેનું બનાવ્યું? પ્લાસ્ટિકનું બનાવે પડી જાય તો તૂટી જવાનો ડર રહેતો નથી. અને બીજી વસ્તુ કે સાહેબ પેલામાં આપણે કાપા જોવા પડતા હતા, એની જગ્યાએ અહીંયા સીધા ડિજિટલ મીટરમાં આપણને સીધું તાપમાન લખાઈને આવી જાય. આ બંને શું છે? આપણા લેબોરેટરી થર્મોમીટર. જુઓ નીચે પારો ભરેલો છે કે આ બંનેનો સાઈડ પારો ભરેલો છે. હવે કે આ લેબોરેટરી થર્મોમીટરની રેન્જ સાઈઝ શું છે? એટલે જે -10 થી 110 અંશ સેલ્સિયસ અને ફેરનહીટમાં 0 થી 220 ફેરનહીટ સુધી જે પણ વસ્તુ તાપમાન માપો એમાં નીચેનો ભાગ જે પારાવાળો ભાગ છે એના અંદર આપણે ઉપાડીએ તો એક્ઝેક્ટલી એ તાપમાન આપણે માપી શકીએ છીએ. તો ચલો તમને અહીંયા પારો બતાવું છું, જોઈ લેજો. અહીંયા મારે આની ઉપરના ભાગમાં લખીને પારો ભરેલો દેખાય છે. આ સેન્સ કાળા જેવા કલરનું દેખાતું છે, બીચમાં લાલ જેવા કલરનું દેખાતું હશે. ધોરણ 8માં પહેલો પ્રયોગ શીખીશું. શેનો છે? કે ધાતુની એસિડ તેમજ બેઝ સાથેની પ્રક્રિયા. અને ધાતુની બેઝ સાથેની પ્રક્રિયા કરીશું. તો કે ધાતુ તરીકે આપણે લીધું શું લીધું? તો ભાઈ કોપર સલ્ફેટનો પાવડર લીધો. કે એના અંદર બેઝ તરીકે આપણે લઈશું સોડિયમ હાઇડ્રોક્સાઇડ. આ બંને વસ્તુ આપણે લઈશું. હવે કોપર સલ્ફેટની સંજ્ઞા શું છે? સર CuSO4 છે. અને બીજું કે સોડિયમ હાઇડ્રોક્સાઇડની સંજ્ઞા NaOH છે. જ્યારે બંને ભેગા કરીએ તો શું થાય છે? તો જુઓ મિત્રો કે શું છે આ? તો કે સર આમાં કોપર સલ્ફેટનું દ્રાવણ છે. તો કોપર સલ્ફેટનું દ્રાવણ કયા કલરનું છે? આપણે બ્લુ કલરનું છે. અને આ શું છે? આપણો સોડિયમ હાઇડ્રોક્સાઇડ. તો પાણી જેવા કલરનું છે. તો કલરલેસ છે, રંગહીન છે. ચાલો કે સર આ બંનેને આપણે ભેગા કરીએ તો તમારે જોવાનું છે કે શું થાય છે. આપણે પ્રક્રિયા જોઈએ. શું થયું? કલર ચેન્જ થઈ ગયો.